નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ન્યુટ્રિશન યુનિટ 1 લેક્ચર 4 માં આપણે આગળ જોઈએ તો અત્યાર સુધી આપણે ન્યુટ્રિશન અંગેની થોડી ચર્ચા કરી, જેમાં છેલ્લે લાસ્ટમાં નેશનલ ન્યુટ્રિશન પોલિસી અંગે થોડી ચર્ચા કરી અને અવારનવાર પૂછાતો પ્રશ્ન શોર્ટ નોટ ઓન નેશનલ ન્યુટ્રિશન પોલિસી. ત્યાર પછી એવો જ વારંવાર પૂછાતો પ્રશ્ન અને એ છે ન્યુટ્રિશનલ પ્રોબ્લેમ ઇન ઇન્ડિયા, ભારતમાં ન્યુટ્રિશન પ્રોબ્લેમ. તો આ પ્રશ્ન પણ અવારનવાર આપણને પરીક્ષામાં પૂછાયેલ છે. તો આપણે ચર્ચા કરીએ નેશનલ ન્યુટ્રિશનલ પ્રોબ્લેમ ઇન ઇન્ડિયા. ધ મેજર ન્યુટ્રિશન પ્રોબ્લેમ ઇન ઇન્ડિયા આર એઝ અંડર, એવી રીતે આપણે લખવાનું છે કે ભારતમાં જે મેજર ન્યુટ્રિશન પ્રોબ્લેમ છે તે નીચે મુજબ છે. ફર્સ્ટ, અંડર ન્યુટ્રિશન એટલે એનો મતલબ માલ ન્યુટ્રિશન. પ્રોટીન એનર્જી માલ ન્યુટ્રિશન, જેને PEM કહેવાય, અને એનું નામ બીજું આવે પ્રોટીન કેલેરી માલ ન્યુટ્રિશન. એનર્જી અથવા તો કેલેરી ગમે તે લખી શકાય. તો ફર્સ્ટ પ્રોબ્લેમ છે અંડર ન્યુટ્રિશન અને એના અંડરમાં આપણે લખવાનું PEM અથવા તો PCM, પ્રોટીન એનર્જી માલન્યુટ્રિશન અથવા તો પ્રોટીન કેલેરી માલન્યુટ્રિશન. ઇટ ઇઝ મેજર પ્રોબ્લેમ ઇન ઇન્ડિયા એમંગ ચિલ્ડ્રન. મોટા ભાગે બાળકોનું સૌથી વધારેમાં વધારે ગંભીર પ્રોબ્લેમ હોય ન્યુટ્રિશનલ પ્રોબ્લેમ તો PEM છે, PCM છે, જેમાં ક્વાશિયોકોર અને મરાસ્મસ બંનેના લક્ષણો જોવા મળે. આવો જે પ્રોબ્લેમ હોય તો એને કહેવાય PCM. આયર્ન ડેફિશિયન્સી ડિઝીઝ, નેક્સ્ટ આયર્ન ડેફિશિયન્સી ડિઝીઝ હોય, જેમાં ન્યુટ્રિશનલ એનિમિયા ઇઝ મેજર પ્રોબ્લેમ ઇન એડોલેસન્ટ ગર્લ્સ એન્ડ પ્રેગ્નન્ટ વુમન. પ્રેગ્નન્ટ વુમન અને એડોલેસન્ટ ગર્લ્સમાં જે ન્યુટ્રિશનલ એનિમિયા છે એ જબરજસ્ત પ્રોબ્લેમ છે. તો આ પણ એક પ્રકારનો પ્રોબ્લેમ ગણાય. ત્યાર પછી આયર્ન ડેફિશિયન્સી ડિઝીઝમાં જે એનિમિયા મોટા ભાગે સગર્ભા માતામાં જોવા મળતો હોય, એડોલેસન્ટ ગર્લ્સમાં જોવા મળતો હોય. આ મુજબ આ ઉપરાંત નાના બાળકોમાં પણ એનિમિયા જોવા મળે. ત્યાર પછી જોઈએ ડેફિશિયન્સી ડિઝીઝમાં આયોડિન ડેફિશિયન્સી ડિઝીઝ, જેમાં ગોઈટર ઇઝ ધ મેજર હેલ્થ પ્રોબ્લેમ ઇન ઇન્ડિયા ઇન એન્ડેમિક એરિયા. આપણે જોયું એન્ડેમિક એરિયા એટલે અમુક ચોક્કસ ભૌગોલિક વિસ્તારમાં, અમુક ચોક્કસ જિયોગ્રાફિક એરિયામાં જે રોગ થાય તો એને કહેવાય એન્ડેમિક. અને ગોઈટર ઇઝ ધ વન ઓફ ધ બિગેસ્ટ એન્ડેમિક ડિઝીઝ ઇન ઇન્ડિયા. ત્યાર પછી વિટામિન એ ડેફિશિયન્સી ડિઝીઝ. વિટામિન એની ડેફિશિયન્સીથી શું થાય એ આપણે ખ્યાલ હોવો જોઈએ, જેમાં બ્લાઇન્ડનેસ, નાઇટ બ્લાઇન્ડનેસ, બીટોટ સ્પોટ, જેરોપ્થેલ્મિયા, કેરેટોમલેશિયા, બરાબર, સ્કિન ડિઝીઝ, આ બધા વિટામિન એના ડેફિશિયન્સીથી થતા ડિઝીઝ છે. તો આ પણ ઇન્ડિયાનો એક મેઇન હેલ્થ પ્રોબ્લેમ છે. લો બર્થ વેઇટ એટલે કે જન્મ સમયે બાળકનું વજન ઓછું હોય, 0 એટલે કે 2.5 કિલોગ્રામ કે એના કરતા ઓછું વજન હોય તો આપણે એને લો બર્થ વેઇટ કહી. ઇટ ઇઝ મેજર હેલ્થ પ્રોબ્લેમ ઇન ઇન્ડિયા ડ્યુ ટુ પ્રોબ્લેમ ઓફ IMR ઇઝ વેરી હાઈ. તો જો આપણો લો બર્થ વેઇટ વધુ હોય તો IMR નું પ્રમાણ પણ વધે. તો આ હતો પહેલો આપણો પ્રોબ્લેમ, મેજર પ્રોબ્લેમ, અને એ હતો અંડર ન્યુટ્રિશન. તો અંડર ન્યુટ્રિશનમાં શું શું લખશો? પ્રોટીન એનર્જી માલન્યુટ્રિશન લખો, આયર્નની ડેફિશિયન્સી લખો, આયોડિનની ડેફિશિયન્સી લખો, વિટામિન એ યાદ રાખો અને લો બર્થ વેઇટ યાદ રાખો. ત્યાર પછી સેકન્ડ છે સિઝનલ ડાયમેન્શન ઓફ ન્યુટ્રિશન. એમાં જે સિઝન મુજબ જે કાંઈ ફૂડ, ફ્રૂટ, બરાબર, સિઝન મુજબ જે થતું હોય તેની ડેફિશિયન્સી જોવા મળે અને એના હિસાબે લોકોને પૂરું મળતું હોય નહીં, તો એને કહેવાય સિઝનલ ડાયમેન્શન ડેફિશિયન્સી ઓફ ન્યુટ્રિશન.
ત્યાર પછી નેચરલ કેલામિટી, તો ઘણી વખત કુદરતી આફતોના હિસાબે લોકોને પૂરતો ખોરાક ન મળતો હોય, લોકોને પૂરતું પોષણ ન મળતું હોય, લોકોને પૌષ્ટિક આહાર ન મળતો હોય અને પૌષ્ટિક આહારના ફૂડ સ્ટફનો નાશ થતો હોય. તો ઇન ધ ઇન્ડિયા ધ નેચરલ કેલામિટી આર અકર સો મેની ટાઈમ્સ, એટલે કે જે નેચરલ કેલામિટી એટલે કે કુદરતી આફતો છે એ ઇન્ડિયામાં વારંવાર આવતી હોય, તેના લીધે નેશનલ પ્રોબ્લેમ્સ જોવા મળતા હોય, તેના હિસાબે ન્યુટ્રિશનલ પ્રોબ્લેમ જોવા મળતા હોય. તો ફર્સ્ટ ઓફ ઓલ પેલું આવે અંડર ન્યુટ્રિશન, ત્યાર પછી બીજું આવે સિઝનલ ડાયમેન્શન ઓફ ન્યુટ્રિશન, થર્ડ વન આવે નેચરલ કેલામિટી એટલે કે કુદરતી આફતો, ચોથું છે માર્કેટ ડિસ્ટોર્શન એન્ડ ડિસઇન્ફોર્મેશન. તો માર્કેટમાં જે કંઈ આવે વસ્તુ, એ માર્કેટમાં જે વસ્તુ આવે એ આપણને મળે નહીં, એના વિશેની ખરાબ માન્યતાઓ હોય, ઇક્વલ ડિસ્ટ્રીબ્યુશન ન થાય, બધાને મળે નહીં, ભાવ વધારે હોય, તો આને કહેવાય માર્કેટ ડિસ્ટોર્શન. તો એના હિસાબે પણ there are no equal distribution of the food stock in India. કોઈ દરેક વ્યક્તિને દરેક વસ્તુ મળી શકે એવું ઇક્વલ ડિસ્ટ્રીબ્યુશન ઇન્ડિયામાં જોવા મળતું નથી. એના હિસાબે ઘણા લોકોને મળે, ઘણા લોકોને ન પણ મળે અને પરિણામે ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી જોવા મળે, ન્યુટ્રિશનલ પ્રોબ્લેમ જોવા મળે. ફિફ્થ વન ઇઝ અર્બનાઇઝેશન એટલે કે શહેરીકરણ. એ ખૂબ જ મોટો પ્રોબ્લેમ છે કે શહેરોમાં અમુક વિસ્તારમાં સારા જે કાંઈ વેજીટેબલ્સ હોય એ પણ ન મળતા હોય, અથવા તો મળતા હોય તો બહુ મોંઘા મળતા હોય. ઘણી વખત એવું બને કે ગ્રામ્ય વિસ્તારમાં જ્યાં વેજીટેબલ ન પાકતા હોય એવી જગ્યાએ ન મળતા હોય, તો શહેરી વિસ્તારના એ પણ એક મેજર ન્યુટ્રિશનલ પ્રોબ્લેમ છે. સ્પેશિયલ ન્યુટ્રિશનલ પ્રોબ્લેમ જેમાં ગોઈટર એટલે તમને ખ્યાલ છે કે આયોડિનથી થતો હોય, ફ્લોરોસિસ તમને ખ્યાલ છે કે પાણીમાં વધારે ફ્લોરિનના હિસાબે જે રોગ થાય એને ફ્લોરોસિસ કહેવાય, એનિમિયા આયર્નની ડેફિશિયન્સીથી થતો હોય, ક્વાસિયોકોર પ્રોટીન એનર્જી માલ ન્યુટ્રિશન પ્રોટીનના હિસાબે થતો હોય, મરાસમસ પ્રોટીનના હિસાબે થતો હોય, આ બધા સ્પેશિયલ ન્યુટ્રિશન પ્રોબ્લેમ કહેવાય. આ પણ એક ઇન્ડિયાનો મેજર ન્યુટ્રિશનલ પ્રોબ્લેમ છે. પ્રોબ્લેમ્સ ઓફ ઓવર ન્યુટ્રિશન, ઘણી જગ્યાએ પોષણ જ ન મળતું હોય અને ઘણા ખાખા કરતા હોય, તો એને કહેવાય ઓવર ન્યુટ્રિશન. ઓવર ન્યુટ્રિશનના લીધે શું થાય તમને ખ્યાલ છે કે વધુ પડતો ખોરાક ખાવાના હિસાબે ઓબેસિટી એટલે કે મેદસ્વીતાપણું, જાડાપણું થઈ જાય, હાઇપરટેન્શન, કાર્ડિયોવાસ્ક્યુલર ડિઝીઝ હૃદય રોગ જેવા રોગો થાય, તો એ પણ એક ન્યુટ્રિશનલ પ્રોબ્લેમ ગણાય. ત્યાર પછી આગળ છે ઇન્ડિયામાં ચાલતા જુદા જુદા ન્યુટ્રિશન પ્રોગ્રામ, અને ઘણી વખત આ પ્રોગ્રામમાં ICDS આપણને પૂછે છે, તો એ પણ આપણે જોઈએ. તો નેશનલ ન્યુટ્રિશન પ્રોગ્રામ આર અંડર, કયા કયા નેશનલ ન્યુટ્રિશન પ્રોગ્રામ ચાલે છે? ઘણા બધા નેશનલ ન્યુટ્રિશન પ્રોગ્રામ ચાલે છે, અને જેમાં ICDSની ટૂંક નોંધ આપણને અવારનવાર આપણા યુનિવર્સિટીના પેપરમાં પૂછાતી હોય. તો ICDS પૂછાય તો પહેલા એનું ફૂલ ફોર્મ લખો, ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસ ઇન્ટિગ્રેટેડ, ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસ ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસ લખો. ત્યાર પછી ક્યારે લોન્ચ થઈ? તો 2 ઓક્ટોબર 1975માં. ઇટ ઇઝ લોન્ચ્ડ ઓન 2 ઓક્ટોબર 1975. 1975માં લોન્ચ થઈ. ઇટ ઇઝ લાર્જેસ્ટ પ્રોગ્રામ ઓફ ચાઇલ્ડ ડેવલપમેન્ટ ઇન વર્લ્ડનું દુનિયાનો સૌથી મોટામાં મોટો જો ચાઇલ્ડના ડેવલપમેન્ટ માટેનો પ્રોગ્રામ હોય તો એ ICDS છે. ઇટ ઇઝ વર્ક અંડર મિનિસ્ટ્રી ઓફ સોશિયલ વેલફેર, સામાજિક કલ્યાણના અંડરમાં આ પ્રોગ્રામ ચાલે છે. ઇટ વોઝ સ્ટાર્ટિંગ ઇન ફ્રોમ વડોદરા ડિસ્ટ્રિક્ટ. ક્યાંથી શરૂ થયો? તો વડોદરા, ગુજરાતમાં એ વડોદરા ડિસ્ટ્રિક્ટથી શરૂ થયો. અહીં ચાઇલ્ડ, ફિમેલ, વુમન એન્ડ ચાઇલ્ડ એન્ડ વેલફેર સોશિયલ ડેવલપમેન્ટ દ્વારા ચાલે. ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ એ નંદઘર, એટલે આંગણવાડીને આપણે નંદઘર પણ કહીએ છીએ. 1 આંગણવાડી સેન્ટર કવર્ડ 2000 પોપ્યુલેશન, 2000ની વસ્તીએ એક આંગણવાડી હોય એવું પણ આપણે યાદ રાખવાનું છે.
minimum beneficiary of per Anganwadi center around 145 children. એક આંગણવાડીમાં ઓછામાં ઓછા 145 બાળકો એટલે કે લાભાર્થીઓ હોવા જોઈએ. તો આવું પ્રાઇમરી યાદ રાખો જેથી કરી આપણે ટૂંક નોંધ લખી શકીએ. મેઇન ઓબ્જેક્ટિવ્સ ઓફ ICDS ફાઉન્ડેશન ઓફ ફિઝિકલ સોશિયલ એન્ડ સાયકોલોજીકલ કેર એટલે કે શારીરિક સામાજિક અને માનસિક આપણે સારવાર બાળકને આપી શકીએ. ટુ ઇમ્પ્રુવ હેલ્થ સ્ટેટસ ઓફ ધ ચિલ્ડ્રન બાળકનું હેલ્થ સ્ટેટસ ઇમ્પ્રુવ કરવા માટે. નેક્સ્ટ ટુ રિડ્યુસ ઇન્સિડન્સ ઓફ IMR એન્ડ MMR IMR અને MMR માં ઘટાડો કરી શકાય. કોણ એના લાભાર્થી હોય આંગણવાડીના લાભાર્થી કોણ હોય તો આપણે લખી શકીએ કે ચિલ્ડ્રન અંડર 6 years 0 to 6 years ચિલ્ડ્રન, એન્ટીનેટલ એન્ડ પોસ્ટનેટલ મધર એટલે સગર્ભા માતા અને પોસ્ટનેટલ માતા દાત્રી માતા, એડોલેસન્ટ ગર્લ્સ. કઈ કઈ સેવાઓ આપવામાં આવે સર્વિસીસ ઓફ પ્રોગ્રામ આંગણવાડી ઉપર કઈ કઈ સેવાઓ આપવામાં આવે સર્વિસીસ ઓફ પ્રોગ્રામ ઓફ ICDS તો સપ્લિમેન્ટરી ન્યુટ્રિશન પ્રોગ્રામ, એન્ટીનેટલ કેર એન્ડ પોસ્ટનેટલ કેર, હેલ્થ એજ્યુકેશન એન્ડ ન્યુટ્રિશનલ એજ્યુકેશન આપવામાં આવે, ઇમ્યુનાઇઝેશન, રેફરલ સર્વિસીસ જે ગ્રોથ મોનિટરિંગ ચાર્ટ મેન્ટેન કરતા હોય અને ત્યાર પછી જો બીજા અને ત્રીજા ગ્રેડમાં આવે તો તેવા બાળકોને રિફર કરવામાં આવે, માલ ન્યુટ્રિશન વાળા બાળકોને રિફર કરવામાં આવે તો રેફરલ સર્વિસીસ કહેવાય. ફોર્મલ એન્ડ ઇન્ફોર્મલ એજ્યુકેશન તો શાળા પૂર્વેનું જ્ઞાન પણ અહીં આપવામાં આવે. ત્યાર પછી જો આવડે તો ઓર્ગેનાઇઝેશન ચાર્ટ દોરો કે કેના અંડરમાં ICDS આવે કેવી રીતે આવે તો સૌથી ટોચ ઉપર મિનિસ્ટ્રી ઓફ સોશિયલ વેલફેર હોય સેન્ટ્રલ લેવલનું, ત્યાર પછી ડિપાર્ટમેન્ટ ઓફ સોશિયલ વેલફેર હોય જે સ્ટેટ લેવલનું હોય, સ્ટેટ લેવલમાં એની નીચે ડાયરેક્ટર ઓફ ICDS આવે, ICDS ના ડાયરેક્ટરની નીચે સીધા CDPO એટલે કે ચાઇલ્ડ ડેવલપમેન્ટ પ્રોગ્રામ ઓફિસર આવે. ચાઇલ્ડ ડેવલપમેન્ટ પ્રોગ્રામ ઓફિસર છે એ 100 ગામમાં એક એટલે કે 100 આંગણવાડીએ એક CDPO હોય. CDPO ની અંડરમાં મુખ્ય સેવિકા આવે જે 20 થી 25 આંગણવાડી સેન્ટરોની વિઝિટ અથવા તો સુપરવિઝન કરતા હોય. મુખ્ય સેવિકાના અંડરમાં આંગણવાડી સુપરવાઇઝર આવે જે 4 થી 5 આંગણવાડીનું સુપરવિઝન કરતા હોય અને એના અંડરમાં આંગણવાડી વર્કર અને તેડાગર બંને આવે. તો આને કહેવાય ઓર્ગેનાઇઝેશન ચાર્ટ ઓફ ICDS. તો આપણે યાદ રાખજો જેથી કરી અને આપણે આંગણવાડીની ટૂંક નોંધ ICDS ની પૂરેપૂરી ટૂંક નોંધ લખી શકીએ. ત્યાર પછીનો પ્રોગ્રામ છે એપ્લાઇડ ન્યુટ્રિશનલ પ્રોગ્રામ અને એ પ્રોગ્રામ આપણે આગળના લેક્ચરમાં જોશું. એપ્લાઇડ ન્યુટ્રિશન પ્રોગ્રામ તો અહીં આપણે આંગણવાડી ખાસ યાદ રાખશું, અવારનવાર પૂછાતી ટૂંક નોંધ છે અને ICDS એવી ટૂંક નોંધ આપણને અવારનવાર પૂછાય છે. આગામી આપણા જે નેશનલ ન્યુટ્રિશન પ્રોગ્રામ છે તે નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.